अस्सलाम वालेकुम, नमस्कार। वेलकम टू माय यूट्यूब चैनल साइकोलॉजी इन गुजराती। फ्रेंड्स, आज आप मनोविज्ञान धोरण 12 प्रकरण नंबर 5 में मनोभार अने स्वास्थ्य की चर्चा करिए छे, जेमा मनोभारना प्रकारों केटला अने कया कया क्या क्या स्वरूपे मनोभार उत्पन्न थाय छे एनी आपणे चर्चा करीशुं। फ्रेंड्स, तो आजनो युग चिंतानो युग छे, टेक्नोलॉजीनो युग छे, ने तेना कारणे विविध प्रकारना मनोभारो उत्पन्न थाय ए स्वाभाविक छे। एम कही शकाय कि आजनो युग ए चिंतानो युग छे, तणावनो युग छे, डिप्रेशन स्ट्रेस वधारे ने वधारे जोवा मळे छे। तो कया कया प्रकारना मनोभारो छे एने आजे आपणे चर्चा करिए। आ अगाउ आपणे चर्चा करी हती मनोभार क्यांथी उद्भवे छे, आजे आपणे चर्चा करीशुं मनोभारना प्रकारोनी। फ्रेंड्स, तो मनोभारना कारणे अनेक प्रकारनी मानसिक समस्याओ पण थाय छे, शारीरिक समस्याओ पण जोवा मळे छे, वर्तनमां पण बदलाव जोवा मळे छे, जेने आपणे अगाउना विडियोमां चर्चा करी चूक्या छे। फ्रेंड्स, अहींया एक દોરડી છે, જુઓ તમે एक દોરડી ઉપર એટલો તણાવ, એટલો સ્ટ્રેસ, એટલું દબાણ આવેલું છે કે એના તાંતરે તાંતરા છૂટા પડી રહ્યા છે, તમે જોઈ શકો છો। ફ્રેન્ડ્સ, આ જ રીતે માનવ જીવન પણ છે। આ રસ્સીને, આ દોરડીને બે બાજુથી ખેંચવામાં આવે છે, જેના કારણે એના ઉપર એક પ્રેશર આવે છે, દબાણ આવે છે, સ્ટ્રેસ આવે છે, અને એનું જીવન, એનું જીવન આવી રીતે નષ્ટ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો અહીંયા। તો માનવીના જીવનમાં પણ આવા જ મનોભારો, પડકારો, ચેલેન્જ, સ્ટ્રેસ જોવા મળે છે। પડકારો અને ચેલેન્જમાંથી જ મનોભાર ઉત્પન્ન થાય છે, સ્ટ્રેસ ઉત્પન્ન થાય છે, તણાવ ઉત્પન્ન થાય છે, ટેન્શન ઉત્પન્ન થાય છે। ફ્રેન્ડ્સ, તો ચાલો આજે આપણે મનોભારના પ્રકારોને વિસ્તારથી સમજૂતી પ્રાપ્ત કરી લઈએ। તો ફ્રેન્ડ્સ, મનોભારના પ્રકારો, ટાઈપ્સ ઓફ સ્ટ્રેસ। તો મનોભારના મુખ્ય 3 પ્રકારો છે ફ્રેન્ડ્સ, હતાશા, સંઘર્ષ અને દબાણ। આ 3 જે મુદ્દાઓ છે ફ્રેન્ડ્સ, તેમાંથી કોઈ એક મુદ્દો પ્રશ્ન સ્વરૂપે પૂછાઈ શકે છે, માટે તમારે દરેક મુદ્દાને ધ્યાનથી સમજવો જરૂરી છે, અને એમાંથી 3 માર્ક્સનો ટૂંકડોન સ્વરૂપનો પ્રશ્ન પૂછાઈ શકે છે ફ્રેન્ડ્સ। અને ટૂંકા પ્રશ્નોમાં પણ હતાશાની વ્યાખ્યા, સંઘર્ષની વ્યાખ્યા, સંઘર્ષના પ્રકારો, આ રીતે પણ પ્રશ્ન પૂછાઈ શકે છે। તો આપણે સૌ પ્રથમ જોઈએ હતાશા। હતાશ વ્યક્તિ ક્યારે થાય? હતાશા એટલે કે નિરાશા, કોઈ આપણું લક્ષ્ય, કોઈ કામ સિદ્ધ ન થયું હોય ત્યારે આપણે નિરાશ થઈએ છીએ, હતાશ થઈએ છીએ, અને હતાશામાંથી મનોભાર ઉત્પન્ન થાય છે। લક્ષ્ય પ્રાપ્તિના માર્ગમાં આવતા અવરોધોના પરિણામે, લક્ષ્ય સુધી ન પહોંચી શકવાના કારણે ઊભી થતી માનસિક સ્થિતિ એટલે હતાશા। આ વ્યાખ્યા ફરજિયાત યાદ રાખવાની છે, અને આ વ્યાખ્યા તમને પરીક્ષામાં પૂછાયા કરે છે વારે ઘડીએ, માટે તમારે આ વ્યાખ્યાને યાદ રાખવી જરૂરી છે। હતાશા એટલે આપણા લક્ષ્ય પ્રાપ્ત કરવાના જે માર્ગ છે, રસ્તાઓ છે, તેમાં જો અવરોધ ઉત્પન્ન આવે, સમસ્યાઓ આવે, મુશ્કેલીઓ આવે, જેના કારણે આપણે લક્ષ્ય સુધી પહોંચી ન શકીએ, ત્યારે એક પ્રકારની માનસિક સ્થિતિ ઉત્પન્ન થાય છે, જેને હતાશા કહેવામાં આવે છે। આ હતાશાના પરિણામે મનોભાર ઉત્પન્ન થઈ શકે છે। તો આ વ્યાખ્યા તમારે યાદ રાખવાની છે ફ્રેન્ડ્સ। આગળ જોઈએ આપણે, માનવી એ પ્રેરણાઓનું પોટલું છે, માનવી એ જરૂરિયાતોનું પોટલું છે, અનેક પ્રકારની જરૂરિયાતો માનવી લઈને ફરે છે, ઈચ્છાઓ લઈને ફરે છે, પરંતુ તે બધી ઈચ્છાઓ, બધી જરૂરિયાતો કે બધી પ્રેરણાઓ
संतुष्ट थती नहीं, प्राप्त थती नहीं, पूर्ण थती नहीं। केटलीक जरूरियातो संतोषाय छे, केटलीक जरूरियातो संतोषाती नथी। एमां शारीरिक, मानसिक, सामाजिक अने केटलीक अन्य प्रकारनी जरूरियातो होय सके, प्रेरणाओ होय सके। प्रेरणा के जरूरियात पूर्ण करवा व्यक्ति लक्ष्य प्राप्तिना प्रयत्नों करे छे, त्यां सुधी पहोंचवाना प्रयत्नों करे छे, पोतानी जरूरियातने पूरी करवाना प्रयत्नों करे छे। दाखला तरीके भूख के तरसनी इच्छा थी मानवी तेने संतोषवाना प्रयासों करे, परंतु न संतोषाता अथवा तेमा विलंब आवता, मोड़ू थता, समय लागता अथवा तेमा कोई अवरोध आवता व्यक्ति हताश बने छे, निराश बने छे। दाखला तरीके इंटरव्यू आपवा जाए व्यक्ति, परंतु कोई पण इंटरव्यू मां तेने सफलता न मळे त्यारे व्यक्ति हताश थाय छे, निराश थाय छे। અને જેના કારણે, જેના પરિણામે મનોભાર ઉત્પન્ન થાય છે। હતાશાના કારણો વ્યક્તિગત હોય અને વાતાવરણજન્ય પણ હોઈ શકે। હતાશા એ વ્યક્તિએ વ્યક્તિએ અલગ અલગ હોઈ શકે, અથવા વ્યક્તિની કોઈ ઈચ્છા જો ન સંતોષાઈ હોય તો તેમાંથી ઉત્પન્ન થયા હોય તેને વ્યક્તિગત કહેવાય છે। અને આપણી આજુબાજુના વાતાવરણમાંથી, આપણા સમાજમાંથી હતાશા અથવા આપણા માટે કોઈક એવા નકારાત્મક સમાચાર કે સંદેશાઓ પ્રાપ્ત થાય ત્યારે પણ હતાશા ઉત્પન્ન થાય છે। એટલે હતાશા એ વ્યક્તિગત હોઈ શકે અથવા તો વાતાવરણમાંથી પણ ઉત્પન્ન થઈ શકે છે। દાખલા તરીકે વ્યક્તિએ ફિલ્મમાં હીરો, હિરોઈન કે ગાયક થવું છે, બધું થવું છે પણ ભણવું નથી કોઈએ, પરંતુ પોતાનો દેખાવ કે અવાજ તેને અનુરૂપ ન હોય। હિરોઈન બનવું છે પણ હિરોઈન જેવા દેખાવ ન હોય, હીરો બનવું છે પણ હીરો જેવા લક્ષણો કે હીરો જેવો દેખાવ ન હોય, તો તે વ્યક્તિગત કારણ છે। બરાબર, તો એ હતાશાનું વ્યક્તિગત કારણ કહેવાય, કારણ કે આપણામાં તે ઉણપ છે, ખામી છે, જેના કારણે આપણું એ સ્વપ્ન પૂરું થઈ શકતું નથી, આપણી એ ઈચ્છાઓ પૂરી થઈ શકતી નથી, તો એ આપણું વ્યક્તિગત કારણ છે। જ્યારે વાતાવરણજન્ય પરિબળ કોને કહેવાય એને પણ જોઈ લઈએ, તો જ્યારે સમાજના કેટલાક નીતિ નિયમો કે ધારાધોરણો અથવા તો વાતાવરણના પરિબળો વ્યક્તિને ધ્યેય સુધી પહોંચવામાં અવરોધરૂપ બને, તો તે વાતાવરણજન્ય કે અન્ય કારણો હોઈ શકે। જેમ કે તમારે ગાયક બનવું છે, તમે બહુ સારું ગાઈ શકો છો, પરંતુ સમાજ તમને રોકે છે, ધર્મ તમને મંજૂરી આપતો નથી, અથવા તમારો કુટુંબ કે તમારા પરિવારના લોકો, તમારા માતા પિતા તમને ગાવા જવા દેતા નથી, તો એ છે વાતાવરણજન્ય પરિબળો અથવા વાતાવરણજન્ય મનોબળો। બરાબર, વાતાવરણજન્ય હતાશાઓ, અન્ડરસ્ટેન્ડ। તો આ રીતે હતાશા એ વ્યક્તિના લક્ષ્યમાં અવરોધ આવતા ઉત્પન્ન થાય છે, જેના પરિણામે મનોભાર ઉત્પન્ન થાય છે। તમારે વ્યાખ્યા લખવાની, હતાશાના કારણો બતાવવાના કે હતાશા બે કારણથી ઉત્પન્ન થઈ શકે છે, વ્યક્તિગત અને વાતાવરણજન્ય, અને એના ઉદાહરણ તમારે સમજાવી દેવાના, એટલે તમારી હતાશા પૂર્ણ થાય। હતાશાની અસરો હળવી કે તીવ્ર હોઈ શકે। હળવી કે નજીકની હતાશા વ્યક્તિને રોજબરોજની પ્રવૃત્તિઓને ખોરવે છે। તીવ્ર હતાશા વ્યક્તિના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને નુકસાન કરે છે। તો હળવી હતાશા એ આપણા રોજિંદા કાર્યમાં અવરોધ લાવે છે, અને આપણે રોજબરોજના જે કાર્યો સારી રીતે કરતા હોય એ હતાશાના કારણે આપણે એ સારી રીતે કાર્યો પાર પાડી શકતા નથી, અભ્યાસ પણ સારી રીતે કરી શકતા નથી। અને લાંબા ગાળાના તીવ્ર હતાશા હોય તો એ આપણા શરીરને નુકસાન કરે છે, અને આપણા મનને પણ, આપણા મગજને પણ નુકસાન કરે છે, અને આપણને ડિપ્રેશનમાં પહોંચાડે છે, અને જેના કારણે માનસિક રોગો, શારીરિક રોગો ઉત્પન્ન થઈ શકે છે, અને વ્યક્તિ પાગલ, ગાંડો પણ બની શકે છે। બરાબર, મેન્ટલી ડિસઓર્ડર્સની અસર એને થઈ શકે છે। તો આ રીતે હતાશા એ મનોભાવ ઉત્પન્ન કરાવે છે। ત્યાર પછી બીજું છે સંઘર્ષ। અને ફ્રેન્ડ, સંઘર્ષના ત્રણ પ્રકારો છે, પાછા એ યાદ રાખજો, ને સંઘર્ષ ઇમ્પોર્ટન્ટ છે। વ્યક્તિ સમક્ષ બે કે બેથી વધારે વિકલ્પો હોય, બે અથવા બેથી વધારે વિકલ્પો ઉત્પન્ન થાય ત્યારે
તેમાંથી કોઈ એક વિકલ્પ પસંદ કરવાનો હોય ત્યારે ઊભી થતી અનિર્ણયાત્મકતાને માનસિક સ્થિતિ એટલે સંઘર્ષ। આપણી સમક્ષ બે વિકલ્પ છે, બેમાંથી આપણે એકને પસંદ કરવાનું છે। બંને વિકલ્પ આપણને સાચા લાગે છે, હવે કયા વિકલ્પને પસંદ કરવો? ત્યારે જે માનસિક સંઘર્ષ ઉત્પન્ન થાય છે, માનસિક મનોવ્યાપારો ઉત્પન્ન થાય છે, માનસિક સ્થિતિ ઉદ્ભવે છે, એને સંઘર્ષ કહેવામાં આવે છે। લગ્ન માટે બે વ્યક્તિઓ છે તમારી સામે, બંને તમને ગમે છે, પરંતુ બેમાંથી એકને જ પસંદ કરવાની છે, ત્યારે કઈ વ્યક્તિને પસંદ કરવી? આ બાબત પણ સંઘર્ષ ઉત્પન્ન કરે છે। વ્યવસાય માટે પણ તમારી સમક્ષ બે વ્યવસાયો છે, બેમાંથી કયા વ્યવસાયમાં જોડાવું? બંને તમને ગમે છે, બંનેમાં તમને રસ છે, બરાબર, ત્યારે માનસિક જે સ્થિતિ ઉદ્ભવે છે એને સંઘર્ષ કહેવામાં આવે છે। તો આવા ત્રણ પ્રકારના સંઘર્ષો છે ફ્રેન્ડ્સ। સંઘર્ષમાં વ્યક્તિ સમક્ષ એકથી વધારે વિકલ્પો હોય છે, તેમાંથી કોઈ એકની પસંદગી કરવી સરળ હોતી નથી। સહેલાઈથી આપણે કોઈ એકને પસંદ કરી શકતા નથી, ચાર વિકલ્પો હોય છે જવાબમાં, બે વિકલ્પો હોય છે ત્યારે। ત્યારે જે માનસિક સ્થિતિ ઉત્પન્ન થાય છે તેને સંઘર્ષ કહેવામાં આવે છે। આ સંઘર્ષ લાંબા સમય સુધી જો ચાલે, મનમાં આવા સંઘર્ષો લાંબા સમય સુધી જોવા મળે, તો પણ વ્યક્તિ મનોભારનો શિકાર બને છે, મનોભારનો સામનો કરવો પડે છે તેને। તો આવા સંઘર્ષો ત્રણ પ્રકારના છે ફ્રેન્ડ્સ। એક છે અભિગમન, અભિગમન, અહીંયા બંને વિકલ્પો મનગમતા છે, બંને વિકલ્પો હકારાત્મક છે, બંને તમને પસંદ છે, ત્યારે જે સંઘર્ષ ઉત્પન્ન થાય એને અભિગમન, અભિગમન સંઘર્ષ કહેવાય। વ્યક્તિ સમક્ષ જ્યારે બે વિકલ્પો હોય અને બંને એને પસંદ હોય, પરંતુ બેમાંથી એકની જ પસંદગી કરવાની હોય, ત્યારે ઉત્પન્ન થતો સંઘર્ષ એટલે અભિગમન, અભિગમન, હકારાત્મક, હકારાત્મક, અભિગમન, અભિગમન સંઘર્ષ ક્યારે ઉત્પન્ન થાય? જ્યારે બે વિકલ્પો હોય, બે બે તમને ગમતા હોય અને બેમાંથી એકની પસંદગી કરવાની હોય, ત્યારે મુશ્કેલી ઉત્પન્ન થાય છે કે કઈ પસંદગી કરીએ આપણે, એને કહેવાય છે અભિગમન, અભિગમન પ્રકારનો સંઘર્ષ। દાખલા તરીકે રજાના દિવસે મિત્રો સાથે પિકનિક પર જવું, કે પછી ઘરે રહીને કુટુંબના સભ્યો સાથે ફિલ્મ જોવા જવું, બંને તમને ગમે છે, મિત્રો સાથે જવાનું પણ અને કુટુંબના સભ્યો સાથે મૂવી જોવા જવાનું પણ, ત્યારે એક માનસિક સ્થિતિ ઉત્પન્ન થાય કે હવે શું કરીએ, ક્યાં જઈએ, એને અભિગમન, અભિગમન સંઘર્ષ કહેવામાં આવે છે। ઓકે, નેક્સ્ટ આગળ જોઈએ આપણે, બીજું છે વિગમન, વિગમન। અહીંયા હવે બંને વિકલ્પો તમને નથી ગમતા, બંને નકારાત્મક છે, પરંતુ શરત એ છે કે બેમાંથી એકની તો પસંદગી કરવાની જ છે। લગ્ન માટે બે વ્યક્તિઓ છે, આ બેમાંથી જ તમારે પસંદ કરવાનું છે ભાઈ। હવે બેમાંથી તમને જે પસંદ કરો, બંને નથી ગમતી, બંને પસંદ નથી। વ્યવસાય માટે બે ઓપ્શન છે, બેમાંથી એકને પસંદ કરવાનો છે, બંને આપણને પસંદ નથી, છતાં એકને પસંદ કરવું જ પડશે એવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય, ત્યારે જે સંઘર્ષ ઉત્પન્ન થાય છે તેને વિગમન, વિગમન સંઘર્ષ કહેવામાં આવે છે। તો વ્યક્તિ સમક્ષ જ્યારે બે વિકલ્પો હોય અને બંને વિકલ્પો તેને ના પસંદ હોય, પરંતુ બેમાંથી એકની પસંદગી કરવી જ પડે તેવું હોય, ત્યારે ઊભી થતી માનસિક સ્થિતિને સંઘર્ષ કહેવામાં આવે છે, અને ત્યારે ઉત્પન્ન થતા સંઘર્ષને વિગમન, વિગમન સંઘર્ષ તરીકે ઓળખવામાં આવે છે। નકારાત્મક, નકારાત્મક, બંને નકારાત્મક છે, છતાં તમારે પસંદ કરવું જ પડશે। ત્યારે આગળ ખાય અને પાછળ કૂવો, આગળ ખાડી છે, આગળ જઈએ તો ખાડીમાં પડી જઈએ, પાછળ જઈએ તો કૂવામાં પડીએ, પણ પડવું તો પડશે, ત્યારે આવો સંઘર્ષ ઉત્પન્ન થાય છે। દાખલા તરીકે અણગમતી નોકરી પસંદ કરવી અથવા બેકાર રહેવું, ત્યારે આપણે પછી બેમાંથી એક વિકલ્પ પસંદ કરીશું કે બેકાર રહેવું સારું અથવા તો અણગમતી નોકરી કરવી સારી। બંને વિકલ્પો ના પસંદ છે, પરંતુ એકની તો પસંદગી કરવી જ પડે, એ રીતે અગાઉ મેં લગ્નના ઉદાહરણો આપ્યા, બીજા વ્યવસાયના ઉદાહરણો આપ્યા। તો આ રીતે વિગમન, વિગમન સંઘર્ષ ઉત્પન્ન થાય। હવે આપણે જોઈએ અભિગમન, વિગમન। હવે તમારી સામે એક જ વિકલ્પ છે, જ્યારે તમારી સામે એક જ વિકલ્પ હોય અને ક્યારેક તમને તે હકારાત્મક લાગે અથવા ક્યારેક તમને નકારાત્મક લાગે, ક્યારેક તમને એ વ્યક્તિ યોગ્ય લાગે, ક્યારેક તમને એ વ્યક્તિ અયોગ્ય લાગે, સમજી ગયા?
ત્યારે જે માનસિક સ્થિતિ ઉત્પન્ન થાય તેને અભિગમન વિગમન સંઘર્ષ કહેવામાં આવે છે। એક જ નોકરી છે તમારા માટે, ઘડીમાં તમને લાગે છે કે આ નોકરી સારી છે મારા માટે, અને ઘડીમાં એવું લાગે છે કે ના યાર આ નોકરી નથી સારી, ત્યારે શું કરવું, નોકરી પર લાગવું કે ન લાગવું, બરાબર ને? ત્યારે ઉત્પન્ન થતી આ સ્થિતિને અભિગમન વિગમન સંઘર્ષ કહેવામાં આવે છે। વ્યક્તિ પાસે જ્યારે એક જ વિકલ્પ હોય અને તે વિકલ્પ ક્યારે આકર્ષક લાગે તો ક્યારેક અનાકર્ષક લાગે, યોગ્ય લાગે કે અયોગ્ય લાગે, ત્યારે ઉત્પન્ન થતી માનસિક સ્થિતિને અભિગમન વિગમન સંઘર્ષ કહેવામાં આવે છે। દાખલા તરીકે લગ્ન કરવા ગમે, બરાબર ને, પરંતુ લગ્ન સાથે જોડાયેલી જવાબદારીઓ ઉઠાવવી પસંદ ન હોય ત્યારે લગ્ન કરવા કે ન કરવા, તેવી માનસિક સ્થિતિ ઉત્પન્ન થાય તેને અભિગમન વિગમન સંઘર્ષ કહેવામાં આવે છે। એ જ પ્રમાણે મોંઘું ઘર અથવા મોંઘું આરામદાયક મકાન ખરીદવાની વ્યક્તિની ઈચ્છા થાય છે, પરંતુ તેને નિભાવવાની, તેની જાળવણી કરવાની, તેના રિનોવેશનની, સાફ સફાઈની વગેરે જવાબદારીઓ ઉઠાવવી અઘરી છે અથવા અઘરી લાગે છે, ત્યારે પણ અભિગમન વિગમન સંઘર્ષ ઉત્પન્ન થાય છે। બહાર જવું, વિદેશ જવું ગમે છે, પણ ત્યાં જઈને વિદેશમાં ગુલામી કરવી ગમતી નથી, ત્યારે પણ હવે આ અભિગમન વિગમનના સંઘર્ષો ઉત્પન્ન થાય છે। આમ અહીં એક જ વિકલ્પ હોય અને તેને પસંદ કરવો કે છોડી દેવો, એવો જ્યારે આપણામાં ભાવ ઉત્પન્ન થાય, એવી લાગણી ઉત્પન્ન થાય, ત્યારે અભિગમન વિગમન સંઘર્ષની સ્થિતિ સર્જાય છે। અને આ સ્થિતિ લાંબા સમય સુધી ચાલે તો વ્યક્તિ મનોભારનો સામનો કરે છે, તો વ્યક્તિ ડિપ્રેશનમાં પહોંચી જાય છે અને તેની માનસિક અને શારીરિક સ્થિતિ ખરાબ થઈ શકે છે। ફ્રેન્ડ્સ, હવે આપણે જોઈએ મનોભારનો ત્રીજો પ્રકાર, જેનું નામ છે દબાણ। આપણ ટૂંકડોન સ્વરૂપે પૂછાઈ શકે છે ફ્રેન્ડ્સ, તો અન્ય વ્યક્તિઓ કે પરિસ્થિતિ દ્વારા વ્યક્તિ સમક્ષ ઊભી થતી વાસ્તવિક કે કાલ્પનિક માંગને પહોંચી વળી શકાશે કે નહીં, તેવા વિચારમાંથી ઊભી થતી માનસિક સ્થિતિને દબાણ કહેવાય છે। આવતીકાલે પરીક્ષા છે, હવે પરીક્ષામાં શું થશે, પેપર સારું જશે કે નહીં, આવી જ્યારે સ્થિતિ ઉત્પન્ન થાય તેને દબાણ કહેવામાં આવે છે। કેટલીકવાર આવી ઘટનાઓ વાસ્તવિક હોય છે, ક્યારેક આપણા કાલ્પનિક વિચારોમાંથી પણ આવા દબાણો ઉત્પન્ન થાય છે કે જો આવું થશે તો, જો કંઈ થવાનું નથી, છતાં આવા ખ્યાલ, આવા વિચાર, ખોટા ખોટા વિચારો આપણને આવે છે અને જેના કારણે પણ દબાણ ઉત્પન્ન થાય છે। આ દબાણ પણ એક પ્રકારનો મનોભાર છે, સંઘર્ષ પણ એક પ્રકારનો મનોભાર છે અને હતાશા પણ એક પ્રકારનો મનોભાર છે। દબાણ, તો દબાણની આ વ્યાખ્યા યાદ રાખજો ફ્રેન્ડ્સ, કે કોઈ પરિસ્થિતિ દ્વારા વ્યક્તિ સમક્ષ ઊભી થતી વાસ્તવિક કે કાલ્પનિક માંગને અથવા જરૂરિયાતને પહોંચી વળાશે કે નહીં, તેવી સ્થિતિ ઉત્પન્ન થાય ત્યારે દબાણ ઉત્પન્ન થાય છે અથવા તેને દબાણ કહેવામાં આવે છે। વ્યક્તિ ઉપર એક પ્રકારનું પ્રેશર આવે છે। દબાણ એ આધુનિક જીવનશૈલીની અનિવાર્ય પરિસ્થિતિ છે। રોજ બરોજ આવું કંઈક ને કંઈક દબાણ આપણા મગજ ઉપર હોય જ છે। રોજિંદા જીવનમાં પણ દબાણના અનેક પ્રસંગો ઊભા થાય છે। દબાણના ઉદ્ભવ સ્થાનો પણ આંતરિક અને બાહ્ય બે પ્રકારના હોય છે। વાતાવરણમાંથી પણ ઉત્પન્ન થાય છે અને આપણા વિચારોમાંથી પણ ઉત્પન્ન થાય છે, જેના કેન્દ્રમાં મહત્વકાંક્ષાઓ એટલે કે આપણી ઈચ્છાઓ અને આપણા લક્ષ્યો હોય છે। આપણા લક્ષ્યો પૂરા કરવા માટે પણ આપણે કેટલીક વિચારણા કરતા હોઈએ છીએ, ચિંતા કરતા હોઈએ છીએ અને જેના કારણે દબાણ ઉત્પન્ન થાય છે। તો આમ આજના સ્પર્ધાત્મક યુગમાં, આજનો યુગ એ હરીફાઈનો યુગ છે, તેમાં ટકી રહેવા માટે, લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે આપણે ઘણા સમય સુધી કામ કરવું પડે છે। હું વારંવાર કહું છું, તમે સમજતા નથી ફ્રેન્ડ્સ, કે જીવનમાં ભણવું ખૂબ જરૂરી છે, શિક્ષણ પ્રાપ્ત કરવું ખૂબ જરૂરી છે, પરંતુ આપણે કલાકો સુધી ગેમો રમવામાં સમય વિતાવીએ છીએ અને ભણવા માટે આપણે એક કલાક પણ નથી ફાળવતા, એ ખૂબ જ શરમજનક બાબત કહેવાય ફ્રેન્ડ્સ। અને આજના યુગમાં ગેમ મહત્વની નથી, શિક્ષણ મહત્વનું છે। સ્પર્ધાત્મક જગતમાં લક્ષ્ય સિદ્ધ કરવા માટે કલાકો સુધી કાર્ય કરવું, તનતોડ મહેનત કરવી અને પોતાની સામે રહેલી
तको अने विकल्पोने झड़पी लेवी। आपणी सामे अत्यारे तक छे शिक्षण प्राप्त करवानी। शिक्षकों मेहनत करीने तमारा सुधी विडियो मोकले छे, पहोंचाड़े छे, परंतु आपणने समय नथी। फ्रेंड्स, खरेखर आ बहु शरमनी वात छे, वालीओ माटे पण अने विद्यार्थीओ माटे पण। तो आपणी सामे आ तक छे, जीवनमां तक मळे एने झड़पी लो अने ભવિષ્યને ઉજ્જવળ બનાવવું જોઈએ। તો વિકલ્પોનો ઉપયોગ કરી મહત્તમ વળતર કેવી રીતે મેળવવું, સારામાં સારી રોજીરોટી કઈ રીતે પ્રાપ્ત કરવી, કઈ રીતે કમાવવું, નવી વાસ્તવિકતા અને પડકારોને પહોંચી વળવું, આવા વિચારો દબાણો ઉત્પન્ન કરે છે, અથવા તો એમાંથી દબાણ ઉત્પન્ન થાય છે। આપણા સમાજના કેટલાક સામાન્ય દબાણોમાં સ્પર્ધાત્મક સિદ્ધિઓ માટેનું દબાણ, પ્રયત્નોની અવિરત એકાગ્રતાનું દબાણ, લાંબા સમય સુધી આપણે પ્રયત્નો કરતા જ રહેવું પડે તેના કારણે પણ દબાણ ઉત્પન્ન થાય છે। જટિલ અને ઝડપી પરિવર્તનોનું દબાણ, યુગ જલ્દી બદલાઈ રહ્યો છે, સમય જલ્દી બદલાઈ રહ્યો છે અને જલ્દી પરિવર્તનો આવી રહ્યા છે, નવી નવી પદ્ધતિઓ, નવી નવી રીતો, નવી નવી ટેકનોલોજીઓ, નવા નવા વ્યવસાયો, તો આવા ઘણા બધા બદલાવો જીવનમાં આવે છે જેના કારણે દબાણ ઉત્પન્ન થાય છે। કુટુંબ અને અન્ય સંબંધો તરફથી પણ દબાણ ઉત્પન્ન થઈ શકે છે, બરાબર। તો આપણી પોતાના જીવનના લક્ષ્યો સિદ્ધ કરવા માટે આપણી વિચારણામાંથી ઉત્પન્ન થતા દબાણો એ વ્યક્તિગત દબાણો છે, આંતરિક દબાણો છે, અને અન્ય લોકો, કુટુંબ કે અન્ય સામાજિક દબાણો પણ એક પ્રકારના મનોભાર ઉત્પન્ન કરે છે, જેને બાહ્ય દબાણો તરીકે ઓળખવામાં આવે છે। તો ફ્રેન્ડ્સ, આજે આટલું જ રાખીએ। આપણે મનોભારના પ્રકારો, ત્રણે ત્રણ પ્રકારો તમારે શોર્ટમાં ઉદાહરણ સાથે લખીને મને હોમવર્ક કરીને ફોટા મોકલી આપવાના છે ફ્રેન્ડ્સ। અને પ્રકરણ 1 થી લઈને પ્રકરણ 5 સુધીના વિકલ્પો અને એક એક માર્ક્સના પ્રશ્નો યાદ કરી રાખજો। આવતા વીકમાં એના માટેની એક ટેસ્ટનું આયોજન કરવામાં આવશે મારા તરફથી, અને એ ટેસ્ટ તમારે ફરજિયાત મોડે લખીને મને બતાવવાની રહેશે। અને જ્યારે શાળા ખુલે ત્યારે અત્યાર સુધી જેટલું પણ હોમવર્ક આપવામાં આવેલું છે તે તમામ હોમવર્ક તમારે શાળા ખુલે ત્યારે મને બતાવવાનું રહેશે, માટે દરેક હોમવર્ક સમયસર કરી લેવું। આભાર, થેન્ક યુ, આવજો, ટાટા।